નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ। આજે આપણે જોશું સ્વાધ્યાય 3.1 નો પ્રશ્ન નંબર 2, જે ગઈકાલે મેં કીધું હતું કે આપણે આવતીકાલે જોશું, બરોબર। એ દાખલો પ્રશ્ન નંબર 2, કોઈ વર્ગના એક મૂલ્યાંકનમાં મેળવેલ નીચે દર્શાવેલ ગુણને કોષ્ટકમાં દર્શાવો। એટલે કે આપણને કોઈ ક્લાસની અંદર આ વિદ્યાર્થીઓ છે, 20 વિદ્યાર્થીઓ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 ને 20 આ 20 વિદ્યાર્થીઓના ગુણ આપેલા છે કે એકના 4, બીજાને 6, ત્રીજાને 7, એમ ટોટલ 20 વિદ્યાર્થીઓ છે। 20 વિદ્યાર્થીઓના અલગ અલગ ગુણ આપેલા છે એને આપણે કોષ્ટકમાં દર્શાવવાના છે, બરોબર। તો પહેલા એને કોષ્ટકમાં દર્શાવી પછી પ્રશ્નોના જવાબ આપીએ। તો અહીંયા મેં કોષ્ટકમાં છે ને પહેલા ગુણ લખ્યો, પછી આવૃત્તિ ચિહ્ન, બરોબર। આવૃત્તિ ચિહ્ન શેના માટે દર્શાવવામાં આવે છે કે ટોટલ આપણને એક ગુણ કેટલા વિદ્યાર્થીને આવ્યો તો એ આપણને વિદ્યાર્થીઓની સંખ્યા મળી જશે, બરોબર। તો આપણે અહીંયા જે ઉપરથી જોતા જશું, પહેલા 4, તો 4 ઉપર એક ચિહ્ન કરશું, 6 7 5 3 5 4 5 2 6 2 5 1 9 6 5 8 4 6 ને 7, બરોબર। એટલે કે એક ગુણ એક વિદ્યાર્થીને આવ્યો, બે ગુણ બે વિદ્યાર્થીને આવ્યા, ત્રણ ગુણ એક વિદ્યાર્થીને આવ્યા, ચાર ગુણ ત્રણ વિદ્યાર્થીને આવ્યા, પાંચ ગુણ પાંચ વિદ્યાર્થીને, 6 ગુણ 4 વિદ્યાર્થીઓને, 7 ગુણ 11 બે વિદ્યાર્થીને અને 8 ગુણ એક વિદ્યાર્થી, 9 ગુણ એક વિદ્યાર્થી। તો અહીંયા ટોટલ આ 1 2 1 3 5 4 2 1 અને 1 આ ટોટલ 20 થવા દે। 2 ને 1 3, 3 ને 1 4, 4 ને 3 7, 7 ને 5 12, 12 ને 4 16, 16 ને 2 18, 19 ને 20। એટલે કુલ કેટલા વિદ્યાર્થીઓ? 20, બરોબર। તો આપણને આ ઈઝી સમજ પડે, એ સમજવા માટે ઈઝી પડે કે એક ગુણ એક વિદ્યાર્થીને, બે ગુણ બે વિદ્યાર્થીને, ત્રણ ગુણ એક વિદ્યાર્થી, આવી રીતના આપેલું હોય તો આપણને ખ્યાલ આવે નહીં કે એક ગુણ કેટલાને આવ્યો, બે ગુણ કેટલાને આવ્યો। તો એ આપણે આવૃત્તિ ચિહ્નો દ્વારા આપણે ઈઝીલી એને સમજી શકીએ, બરોબર। હવે સવાલના જવાબ આપવાના છે। પહેલો છે સૌથી વધારે ગુણ કેટલા છે? તો આપણને એવું પૂછ્યું છે સૌથી વધારે ગુણ કેટલા છે, કેટલા વિદ્યાર્થીઓને ગુણ સૌથી વધારે એવું એ નથી પૂછ્યું। સૌથી વધારે ગુણ કેટલા છે? તો 9, સૌથી વધારે ગુણ 9 છે। આપણને એવું પૂછ્યું હોત કે સૌથી વધારે કેટલા વિદ્યાર્થીઓને ગુણ આવેલા છે તો 5 આવે, પણ આપણને એવું પૂછ્યું સૌથી વધારે ગુણ કેટલા છે, ગુણ એટલે માર્ક્સ, તો સૌથી વધારે ગુણ 9 છે। પછી અહીંયા એવું પૂછ્યું સૌથી ઓછા ગુણ તો કેટલા છે? સૌથી ઓછા ગુણ તો 1, સૌથી ઓછા ગુણ 1 છે। કે આપણે આન્સર આના પરથી પણ આપી શકીએ કે આમાં સૌથી મોટી સંખ્યા 9, તો સૌથી વધારે ગુણ 9, સૌથી ઓછા ગુણ તો 1, બરોબર। હવે ત્રીજો સવાલ છે માહિતીનો વિસ્તાર। તો આ માહિતી આપી, તો વિસ્તાર બરાબર સૌથી વધુ ગુણ માઈનસ સૌથી ઓછા ગુણ, કેમ કે આ ગુણની માહિતી છે, વિદ્યાર્થીની સંખ્યાની નથી, કેમ કે અહીં કીધું ગુણને કોષ્ટકમાં દર્શાવો, બરોબર। તો સૌથી વધુ ગુણ કેટલા છે? 9 અને સૌથી ઓછા 1, માટે કેટલો વિસ્તાર થાય? 8, કેટલો થાય? 8 થાય, બરોબર, ક્લિયર। હવે આપણે જોવાનું છે દાખલા નંબર 4, અંકગણિતીય સરાસરી શોધો। તો સરાસરી સૂત્ર થાય, બરોબર।
ગુણનો સરવાળો છેદમાં વિદ્યાર્થીની સંખ્યા. બરોબર, તો આપણને જેટલા ગુણ આપેલા છે ને બધાનો સરવાળો કરવાનો. તો પહેલા આપણે લખશું 4 + 6 + 7 + 5 + 3 + 5 + 4 + 5 + 2 + 6 + 2 + 5 + 1 + 9 + 6 + 5 + 8 + 4 + 6 + 7 ટોટલ 20 થવા જોઈએ. બરોબર, તો જોઈએ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 ને 20. બરોબર, તો હવે બધા જ ગુણનો સરવાળો કરવાનો. તો 4 ને 6 10, 10 ને 7 17, 17 ને 5 22, 22 ને 3 25, 25 ને 5 30, 30 ને 4 34, 34 ને 5 39, 39 ને 2 41, 41 ને 6 47, 47 ને 2 49, 49 ને 5 54, 54 ને 1 55, 55 ને 9 64, 64 ને 6 70, 70 ને 5 75, 75 ને 8 83, 83 ને 4 87, 87 ને 6 93, 93 ને 7 100. એ ટોટલ સરવાળો 100 ભાગ્યા 20. બરોબર, તો 20 50 100, 20 કેન્સલ એટલે કેટલા આવશે 5 ગુણ. તો સરેરાશ ગુણ કેટલા છે 5. બરોબર, ફરીથી જોઈએ. કોઈ વર્ગના એક મૂલ્યાંકનમાં મેળવેલ નીચે દર્શાવેલ ગુણને કોષ્ટકમાં દર્શાવો. તો આપણને 20 વિદ્યાર્થીઓના ગુણ આપેલા છે. એને ઈઝીલી આપણને સમજ પડે એટલા માટે આપણે આવૃત્તિ કોષ્ટક તૈયાર કર્યો છે. તેમાં પહેલો હેડિંગ આપશો ગુણ, આવૃત્તિ ચિહ્નો અને વિદ્યાર્થીઓની સંખ્યા. બરોબર, તો અહીંયા ગુણ લખેલા છે 1 થી 9, કેમ કે સૌથી નાનામાં નાનો ગુણ 1 છે, પછી સૌથી મોટો ગુણ 2, પછી અહીંયા આપણે જોઈ લેવાનું બધા જ ગુણ એકી અંકમાં જ છે. બરોબર, એક અંકમાં છે, બે અંકના કોઈ ગુણ નથી. જો અહીંયા 11 આપેલા હોત તો જો અહીંયા નીચે આપણે 11 લખવા પડે. અહીંયા આપણને 9 આપેલા છે એટલે 1 થી 9 ના ગુણ જ છે, એટલે 1 2 3 4 5 6 7 8 લખી દીધા. 1 4 તો અહીંયા આપણે પહેલા અહીં જોતું જવાનું 4, તો 4 માં એક ચિહ્ન કરવાનું, આવૃત્તિ ચિહ્ન કરવાનું 6, તો 6 પર 7 પર 8 પર એવી રીતના આપણે કરતા જવાનું. તો પછી એક અહીંયા 1 છે તો અહીંયા 1, આ 2 તો 2, 1 તો 1, અહીંયા 3 ચિહ્ન તો 3, આ 4 પ્લસ 1 કામ કરીએ એટલે ટોટલ 5 નું જૂથ થયું, એટલે 5 વિદ્યાર્થી, 6 માર્ક્સ 4 વિદ્યાર્થીને, 7 માર્ક્સ 2 વિદ્યાર્થીને, 8 માર્ક્સ 1 વિદ્યાર્થીને, 9 માર્ક્સ 1 વિદ્યાર્થી. સૌથી વધારે ગુણ કેટલા છે? આપણને ગુણ પૂછ્યા છે, વિદ્યાર્થી નહીં કે સૌથી વધારે આવનાર વિદ્યાર્થીઓના ગુણ કેટલા, એવો સવાલ નથી પૂછ્યો. આપણને પૂછ્યું સૌથી વધારે ગુણ કેટલા, તો આમાં સૌથી વધારે માર્ક્સ કેટલા 9 અને સૌથી ઓછા તો 1. માહિતીનો વિસ્તાર તો કઈ માહિતી છે? ગુણ. તો સૌથી વધુ ગુણ માઈનસ સૌથી ઓછા ગુણ તો 8. હવે અંકગણિતીય સરાસરી, ગુણની સરાસરી શોધવાની છે. સરાસરી બરાબર ગુણનો સરવાળો ભાગ્યા વિદ્યાર્થીની સંખ્યા. તો બધા જ ગુણનો સરવાળો કર્યો, બરાબર, ભાગ્યા વિદ્યાર્થીની સંખ્યા. ટોટલ 20 વિદ્યાર્થી, ટોટલ ગુણ 20 વિદ્યાર્થીના 100 થાય, એટલે 100 ના બે ભાગ પાડ્યા 100, 20 50 100 એટલે 20 20 ગયા, 2 4 5, તો સરાસરી કેટલી આવશે 5. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોશું સ્વાધ્યાય 3.1 નો પ્રશ્ન નંબર 6. વિજ્ઞાનની એક કસોટીમાં વિદ્યાર્થીઓના એક સમૂહે 100 માંથી પ્રાપ્ત કરેલ ગુણ 85 76 90 85 39 48 56 55 95 81 75 છે. બરોબર, તો એને નીચે આપેલા 3 સવાલના જવાબ આપવાના છે. બરોબર, એટલે કે વિજ્ઞાનની એક પરીક્ષા લીધી હશે, એમાં એક વિદ્યાર્થીનો સમૂહ છે, તો એ વિદ્યાર્થીનો સમૂહમાં 10 વિદ્યાર્થીઓ છે, તો 10 વિદ્યાર્થીઓના ગુણ આપેલા છે. બરોબર, તો એ આપેલા ગુણને પહેલા આપણે ચડતા ક્રમમાં લખીએ. ચડતા ક્રમમાં એટલે પહેલા સૌથી નાની સંખ્યા આવશે. બરોબર, તો આમાં સૌથી નાની સંખ્યા 39 છે. બરોબર, હવે 39 કરતા મોટી કઈ થશે તો 48, પછી 56, 56 પછી કઈ આવશે તો 75, પછી 76, 76 પછી 81, પછી 85,
2 વખત 85 બરોબર 85 પછી આવશે એનાથી મોટી 90 90 પછી 95 બરોબર ટોટલ 10 થાવી જાય 1 2 3 4 5 6 7 8 9 10 તો આ પણ 10 છે 1 2 3 4 5 6 7 8 9 10 આપણે એક વખત જોઈ જ લેવાનું ભૂલ પડવી જોઈએ નહીં બરોબર એટલે આપણે આજે ચડતા ક્રમમાં લખી દીધી બરોબર તો પહેલો સવાલ છે વિદ્યાર્થીઓએ મેળવેલ સૌથી વધુ અને સૌથી ઓછા ગુણ તો સૌથી વધુ ગુણ કે આપણે ચડતા ક્રમમાં લખ્યું એમાં ખબર પડી જાય કેટલા 55 અને સૌથી ઓછા ગુણ 39 તો આપણે જવાબ લખવાનો કે વિદ્યાર્થીઓએ મેળવેલ સૌથી વધુ ગુણ 55 અને સૌથી ઓછા ગુણ 39 છે બરોબર સૌથી વધારે 55 અને સૌથી ઓછા 39 હવે બીજો સવાલ છે મેળવેલા ગુણનો વિસ્તાર તો ગુણનો વિસ્તાર પહેલા સવાલના જેવું ઉપરથી જ આપી શકાય કે સૌથી વધુ ગુણ માઈનસ સૌથી ઓછા ગુણ બરોબર કેમ કે વિસ્તાર એટલે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા એટલે કે સૌથી વધારે સંખ્યા અને સૌથી ઓછામાં ઓછી સંખ્યા બેની બાદબાકી બરોબર અહીંયા 55 - 39 બરોબર 55 - 39 કરવાના છે બરોબર તો તમે જોઈ શકો 15 માંથી 9 જાય તો 6 બરોબર અને 8 માં 3 જાય તો 5 કેટલા આવશે 56 કેટલા આવશે 56 બરોબર કેટલા આવશે 56 મેળવેલા ગુણનો વિસ્તાર કેટલો આવશે 56 બરોબર હવે સવાલ નંબર 3 સમૂહ દ્વારા મેળવાયેલા ગુણની સરાસરી એટલે કે આપણે બધા જ ગુણની સરાસરી શોધવાની છે બરોબર તો સવાલ શું આવશે કે ગુણની સરાસરી બરોબર તો સૂત્ર બને કે ગુણનો સરવાળો છેદમાં વિદ્યાર્થીની સંખ્યા બરોબર એટલે આપણને જેટલા ગુણ આપેલા છે એ બધાનો સરવાળો કરીએ તો 39 + 48 + 56 આપણે અહીંયા છે ને હંમેશા ચડતા ક્રમની આપેલી હોય એ નહીં લખવાની રકમમાં જે આપેલી હોય એ લખવાનું એનું કારણ શું જ્યારે ચડતા ક્રમમાં જો કોઈ આપણે રકમ ભૂલી ગયા હોય તો આપણે રકમમાં જે આપેલી સંખ્યા લઈશું તો એમાં ભૂલ પડશે નહીં તો આપણો આ દાખલો સાચવો પડે એટલે થોડા ઘણા પણ માર્ક્સ આપણને મળી બરોબર એટલે કે 85 + 76 + 90 + 85 + 39 + 48 + 56 + 95 + 81 + 75 આમાં પણ આપણે ગણી લેવાનું 3 3 6 3 9 ને 10 બરોબર ભાગ્યા 10 બરોબર 5 ને 6 11 11 ને 0 0 ને 5 16 16 ને 9 25 25 ને 8 33 33 ને 6 39 39 ને 5 44 44 ને 45 ને 50 50 નો 0 વધી પડી 5 8 ને 5 13 બરાબર 13 ને 27 29 29 ને 8 29 ને 8 37 37 ને 3 40 40 ને 4 44 44 ને 5 49 49 ને 9 58 58 ને 8 66 66 ને 7 73 બરોબર 73 ના છેદમાં 10 માટે 73 ના છેદમાં 10 તો 73 ગુણ્યા 10 ભાગ થાય 10 10 કેન્સલ એટલે 73 ગુણ આવે બરોબર એટલે ગુણની સરાસરીમાં અંદાજે કેટલા આવશે
તોતેર ગુ